વિદ્યાર્થી મિત્રો, આપણે આજે વિદ્યુતભારના ક્વોન્ટમીકરણને લગતા એક દાખલાને ઉકેલીશું. તો એમાં કીધું છે કે જ્યારે પોલિથીનના ટુકડાને ઊન સાથે ઘસવામાં આવે છે ત્યારે પોલિથીન પર -2 × 10⁻⁷ કુલમ બરાબર આટલો વિદ્યુતભાર ઉદ્ભવે છે પોલિથીન પર બરાબર. અને જો ઊનના ટુકડાની વાત કરીએ તો ઊનના ટુકડો જો શરૂઆતમાં તટસ્થ હશે તો એટલો જ ધન વિદ્યુતભાર મેળવશે. આપણે પહેલા વાત થઈ ઉદ્ભવે છે. તો પોલિથીન પર ટ્રાન્સફર થતું દ્રવ્યમાન ખાલી જગ્યા કિલોગ્રામ હોય. હવે જો શું પૂછ્યું છે તો કે માની લો આ પોલિથીન છે, આ પોલિથીન છે અને આ છે ઈ છે ઊન બરાબર. હવે જ્યારે આ બંનેને એકબીજા સાથે ઘસીએ ત્યારે ઇલેક્ટ્રોનની આપ-લે થશે. અને જુઓ પોલિથીન કેવું બને છે? ઋણ વિદ્યુતભારિત બને છે. આપણે શરૂઆતમાં વાત થઈ હતી કે જે પદાર્થ વધારાના ઇલેક્ટ્રોન મેળવે એ ઋણ વિદ્યુતભારિત બને. અહીંયા શું થયું હશે કે આવું કંઈક થયું છે, ઊન પરથી પોલિથીન પર ઇલેક્ટ્રોનનું સ્થાનાંતરણ થયું હશે બરાબર. આ ઇલેક્ટ્રોન ઊન પરથી પોલિથીન પર સ્થાનાંતરિત થયા છે. કેટલા ઇલેક્ટ્રોન સ્થાનાંતરિત થયા હશે તો કે આ વિદ્યુતભારના ક્વોન્ટમીકરણની મદદથી ગણી શકીએ. આટલો વિદ્યુતભાર હોય બરોબર તો Q બરાબર Ne પરથી આપણે અહીંયાથી ઇલેક્ટ્રોનની સંખ્યા મેળવી શકશું કે વધારાના કેટલા ઇલેક્ટ્રોન પોલિથીને સ્વીકારે. યાદ રાખજો કે પદાર્થ વિદ્યુતભારિત ઇલેક્ટ્રોનના સ્થાનાંતરણના લીધે થાય. જ્યારે ઇલેક્ટ્રોન એક પદાર્થ પરથી બીજા પદાર્થ પર જાય એના લીધે પદાર્થ વિદ્યુતભારિત થાય છે. તો જ્યારે આ પોલિથીન ઋણ વિદ્યુતભારિત બન્યો એનો અર્થ એને વધારાના ઇલેક્ટ્રોન સ્વીકાર્યા છે. કેટલા સ્વીકાર્યા છે તો આપણે વિદ્યુતભારના ક્વોન્ટમીકરણ પરથી ગણશું. તો જો માની લો કે n જેટલા ઇલેક્ટ્રોન સ્વીકાર્યા હોય, પોલિથીને વધારાના n જેટલા ઇલેક્ટ્રોન સ્વીકાર્યા તો એ n ગણવાનો છે આપણે બરોબર. જ્યારે પોલિથીન પરના વિદ્યુતભારનું મૂલ્ય આપણને ખબર છે 2 × 10⁻⁷ કુલમ બરાબર. આ n તો આપણે ગણવો છે અને ઇલેક્ટ્રોન પરનો વિદ્યુતભાર છે 1.6 × 10⁻⁹ બરાબર. તો જો અહીંયા હું n ને સૂત્રનો કરતા બનાવું તો આ ગુણાકારમાં છે ભાગાકારમાં આવી જશે 2 × 10⁻⁷ ભાગ્યા 1.6 × 10⁻⁹ આ ઇલેક્ટ્રોનની સંખ્યા છે. એટલા ઇલેક્ટ્રોન ક્યાં ઊન પરથી પોલિથીન પર સ્થાનાંતરિત થયેલ ઇલેક્ટ્રોનની સંખ્યા છે. ભલે પદાર્થ ઋણ વિદ્યુતભારિત હોય, અહીંયા ક્યુમાં ક્યારેય ઋણ મૂકશો નહીં, કારણ કે જો એને ઋણ મૂકશો બરાબર પછી આ ઇલેક્ટ્રોન કે પ્રોટોન પરના વિદ્યુતભારનું મૂલ્ય છે 1.6 × 10⁻⁹ આ ઋણ સંખ્યા આ ધન મૂલ્ય છે ને ઇલેક્ટ્રોન કે પ્રોટોન પરના વિદ્યુતભારનું. તો n ઋણ આવીને ઊભી રહેશે. ઋણ સંખ્યા ભાગ્યા ધન સંખ્યા શું આવશે? ઋણ. હવે ઇલેક્ટ્રોનને મેળવેલા કે ગુમાવેલા ઇલેક્ટ્રોન પદાર્થે મેળવેલા કે ગુમાવેલા ઇલેક્ટ્રોનની સંખ્યા ઋણ આવવાનો કોઈ ભૌતિક અર્થ નીકળે નહીં. તો જ્યારે તમારે મેળવેલા કે ઇલેક્ટ્રોનની સંખ્યા મેળવવી હોય તો અહીંયા તમે માત્ર વિદ્યુતભારનું મૂલ્ય મૂકશો. પછી આ જે નિશાની છે વિદ્યુતભાર ધન છે કે ઋણ એના પરથી તમને ખબર પડશે કે પદાર્થે વધારાના ઇલેક્ટ્રોન મેળવ્યા છે કે ગુમાવ્યા છે. જો ઋણ નિશાની હશે, કોઈ પદાર્થ ઋણ વિદ્યુતભાર ધારણ કરતો હશે તો એને વધારાના ઇલેક્ટ્રોન મેળવ્યા છે. જો કોઈ પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવ્યા છે તો એ ધન વિદ્યુતભારિત થયો છે બરાબર. તો આ જે પોલિથીન છે એટલા વધારાના ઇલેક્ટ્રોન મેળવે છે. આપણને શું પૂછ્યું છે? ઇલેક્ટ્રોનની સંખ્યા નથી પૂછી, નહીતર તો અહીંયાથી સાદું રૂપ આપી દઈએ જે જવાબ આવે એ ઇલેક્ટ્રોનની સંખ્યા પૂછી હોય તો એનો જવાબ થાય બરાબર. પણ આપણને શું પૂછ્યું છે? સ્થાનાંતરિત દળ. શું દળ એક પદાર્થ પરથી બીજા પદાર્થ પર અહીંયા સ્થાનાંતરિત થયું છે? તો જો વિચાર કરો તો ઇલેક્ટ્રોનને પોતાનું દળ છે, ઇલેક્ટ્રોનનું દળ છે 9.11 × 10⁻31 કિલોગ્રામ. ખૂબ નાનું છે પણ છે ખરું, ઇલેક્ટ્રોનને પોતાનું દળ છે. તો જ્યારે કોઈ પદાર્થ વધારાના ઇલેક્ટ્રોન મેળવતો હશે તો એ પદાર્થનું દળ વધતું હશે. કેટલું વધ્યું હશે? તો અહીંયા જે તમારે સ્થાનાંતરિત દળ ગણવું છે એ થશે ઇલેક્ટ્રોનની સંખ્યા ગુણ્યા ઇલેક્ટ્રોનનું દળ. તો એટલું ઇલેક્ટ્રોન આટલું દળ ઊન પરથી પોલિથીન પર સ્થાનાંતરિત થયું હશે એ આપણે મેળવવાનું છે. n આપણી પાસે છે, me છે, કિંમત મૂકી દેશું એટલે આપણને મળી જશે. તો જો કિંમત મૂકશું અહીંયા બરાબર
2 × 10⁻⁷ આ કિંમત મૂકવાની છે અહીં. તો ઊનથી પોલિથીન તરફ કેટલું દળ સ્થાનાંતરિત થયું એ આ જો m કહીએ એને m કહીશું આપણે એને. તો m છે ઇલેક્ટ્રોનની સંખ્યા વિના ઇલેક્ટ્રોનનું દળ. અહીંયા કિંમત મૂકીને આપણે સદરૂપ આપી દઈશું. n અહીંયા છે 2 × 10⁻⁷ ભાગ્યા 1.6 × 10⁻⁹ ગુણ્યા માસ ઓફ ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોનનું દળ છે 9.11 × 10⁻31 કિલોગ્રામ. હવે આ તો એટલે આ સંખ્યા છે બરોબર, તો એને કોઈ એકમ હશે નહીં, તો આ સમગ્ર આપણને દળનો એકમ મળશે. તો આનું જ્યારે તમે સાદું રૂપ આપશો આ ગુણ્યા આ ભાગ્યા આ કરશો તો તમને મળશે 11.38 ગુણ્યા 10⁻⁻19 કિલોગ્રામ મળશે બરાબર. તો આટલું દળ એ ક્યાંથી ક્યાં ઊનથી પોલિથીન તરફ સ્થાનાંતરિત થયું હશે. જો અહીંયા ધ્યાન આપો, પોલિથીન કેવું બને છે, ઋણ વિદ્યુત ભારિત બળે છે એટલે એને વધારાના ઇલેક્ટ્રોન મેળવ્યા છે તેના દળમાં એટલો વધારો થયો છે બરોબર. જ્યારે ઊનની વાત કરીએ તો ઊનના દળમાં એટલો ઘટાડો થયો છે કારણ કે એને ઇલેક્ટ્રોન ગુમાવ્યા છે, આટલી જ સંખ્યામાં ઇલેક્ટ્રોન એને ગુમાવ્યા છે બરોબર. એક પદાર્થે જેટલા પ્રમાણમાં ઇલેક્ટ્રોન મેળવ્યા એટલા જ ઇલેક્ટ્રોન બીજા પદાર્થે ગુમાવ્યા છે. તો ઊનના દળમાં એટલો ઘટાડો થયો હશે અને પોલિથીનના દળમાં એટલો વધારો થયો છે, અથવા એમ કહી શકાય કે આટલું દળ ઊનથી પોલિથીન તરફ સ્થાનાંતરિત થયું હશે. તો આ તમારો જવાબ થશે બરોબર. 11.38 × 10⁻19 કિલોગ્રામ એ તમારો જવાબ થશે. તો આપણે બીજા 3 એમસીક્યુની ચર્ચા કરવાના છીએ. તો આમાં જે બીજો એમસીક્યુ છે એમાં કંઈક એવું છે કે પદાર્થ વિદ્યુત ભારિત થાય તો એનું દળ ખાલી જગ્યા બરોબર, કે એનું દળ સહેજ વધશે, સહેજ ઘટશે, સહેજ વધે અથવા ઘટે કે અચળ રહે એની આપણે વાત કરવાની છે બરોબર. તો અહીંયા જુઓ બે પદાર્થ છે બરોબર, એકને આપણે પદાર્થ 1 કહીએ, પદાર્થ 1, અને બીજા પદાર્થને પદાર્થ 2 કહીએ બરોબર. જ્યારે આ બંને પદાર્થોને આપણે એકબીજા સાથે ઘસીએ બરોબર, અને માનો કે એના લીધે એક ઇલેક્ટ્રોનનું સ્થાનાંતરણ થાય છે પદાર્થ 1 થી પદાર્થ 2 તરફ, ઇલેક્ટ્રોનનું પદાર્થ 2 થી પદાર્થ 1 તરફ કે જે ગયું બરોબર. પદાર્થ 2 થી પદાર્થ 1 તરફ અમુક ઇલેક્ટ્રોનનું સ્થાનાંતરણ થશે બરોબર. તો એને લીધે પદાર્થ 1 કેવો બનશે, ઋણ વિદ્યુત ભારિત બનશે, અને પદાર્થ 2 કેવો બનશે, ધન વિદ્યુત ભારિત બનશે. તો બંને વિદ્યુત ભારિત થયા, આ વિદ્યુત ભારિત થયો ને આ વિદ્યુત ભારિત થયો બરોબર, વિદ્યુત ભાર મેળવ્યો, વિદ્યુત ભારિત થયો. હવે જો દળની ચર્ચા કરીએ તો અમુક ઇલેક્ટ્રોન આના પર ગયા હશે, પદાર્થ 2 થી પદાર્થ 1 પર ઇલેક્ટ્રોનનું દળ છે, એક ઇલેક્ટ્રોનનું દળ છે 9.11 × 10⁻31 કિલોગ્રામ બરોબર. તો આને વધારાના ઇલેક્ટ્રોન મેળવે પદાર્થ 1 તો એનું દળ વધ્યું હશે સહેજ, કારણ કે ખૂબ ઓછું છે. જો ઇલેક્ટ્રોનનું પોતાનું દળ ખૂબ ઓછું છે તો આનું દળમાં નોંધપાત્ર વધારો થતો નથી પણ સહેજ વધે છે બરોબર. જે પદાર્થ ઋણ વિદ્યુત ભારિત થાય એનું દળ સહેજ વધે, અને જે પદાર્થ ધન વિદ્યુત ભારિત થાય એને ઇલેક્ટ્રોન ગુમાવ્યા છે બરોબર, તો એનું દળ સહેજ ઘટે. પરંતુ અહીંયા તમને ધન વિદ્યુત ભારિત થયો પદાર્થ કે ઋણ વિદ્યુત ભારિત થયો એ કીધું નથી. શું કીધું છે, વિદ્યુત ભારિત થયો છે બરોબર. તો આવા કિસ્સામાં શું થશે કે એનું દળ સહેજ વધી પણ શકે, સહેજ ઘટી પણ શકે. તો આ બીજા એમસીક્યુના જવાબમાં શું આવશે, સહેજ વધશે અથવા ઘટશે, કારણ કે પદાર્થ કેવો વિદ્યુત ભારિત થયો, ધન વિદ્યુત ભારિત કે ઋણ વિદ્યુત ભારિત તે કીધું નથી. તો પદાર્થ વિદ્યુત ભારિત થાય તો એને વધારાના ઇલેક્ટ્રોન કદાચ મેળવ્યા હોય, કદાચ દાન પણ કર્યા હોય બરોબર. તો જે પદાર્થ વિદ્યુત ભારિત થાય એનું દળ સહેજ વધી અથવા ઘટી શકે બરોબર. તો એના જવાબમાં શું આવશે,
સી કે છે એમ જો પદાર્થ વિદ્યુત ભારિત થાય તેનું દળ સહેજ વધી અથવા ઘટી શકે બરોબર જ્યારે ત્રીજા એમસીક્યુ ની વાત કરીએ તો એમાં તમને કીધું છે પદાર્થ ધન વિદ્યુત ભારિત થાય છે તો એનું દળ વધશે કે ઘટશે એવું પૂછ્યું છે બરોબર જે પદાર્થ ધન વિદ્યુત ભારિત થાય અહીંયા જુઓ તો જે પદાર્થ ધન વિદ્યુત ભારિત થાય એને ઇલેક્ટ્રોન ગુમાવ્યા હોય બરોબર અને જે પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવે એનું એક ઇલેક્ટ્રોન ગુમાવે એટલું દળ ગુમાવશે એનું દળ એટલું ઓછું થશે તો સહેજ અને જે પદાર્થ ધન વિદ્યુત ભારિત થતો હશે એનું દળ સહેજ ઘટશે બરોબર વધારે ઇલેક્ટ્રોન દાન કરશે તો વધુ દળ ઘટશે પરંતુ જ્યારે પદાર્થ ધન વિદ્યુત ભારિત થશે એનો ચોખ્ખો અર્થ શું થશે કે એના દળમાં સહેજ ઘટાડો થતો હશે તો જો આ પ્રશ્નની વાત કરીએ પદાર્થ ધન વિદ્યુત ભારિત થાય તો એનું દળ સહેજ વધશે કે ઘટશે તો સ્વાભાવિક જ્યારે પદાર્થ ધન વિદ્યુત ભારિત થશે તો એનું દળ સહેજ ઘટશે થોડું ઘટશે બરોબર પછી જો ચોથા એમસીક્યુમાં એવું પૂછ્યું છે કે જ્યારે પદાર્થ ઋણ વિદ્યુત ભારિત થાય બરોબર તો એનું દળમાં શું ફેરફાર થાય એનું દળ વધે ઘટે કે અચળ રહે એવું પૂછ્યું છે બરોબર તો જ્યારે પદાર્થ ઋણ વિદ્યુત ભારિત ક્યારે થશે જ્યારે એને વધારાના ઇલેક્ટ્રોન મેળવ્યા હશે અને જ્યારે વધારાના ઇલેક્ટ્રોન મેળવે તો એક ઇલેક્ટ્રોન મેળવશે તો એટલું દળ મેળવશે વધારાનું બરોબર તો જેમ એ વધારે ને વધારે ઋણ વિદ્યુત ભારિત થતો જશે એનું દળ વધારે ને વધારે વધતું જશે બરોબર પરંતુ આ ખૂબ નાનું આ દળ ઇલેક્ટ્રોનનું પોતાનું ખૂબ દળ નાનું હોવાથી એના દળમાં નોંધપાત્ર ફેરફાર થતો નથી પણ થાય છે ઋણ વિદ્યુત ભારિત પદાર્થ થશે એટલે એને વધારાના ઇલેક્ટ્રોન મેળવાશે અને વધારાના ઇલેક્ટ્રોન મેળવવાને લીધે એના દળમાં સહેજ વધારો થતો હશે તો જ્યારે પદાર્થ ઋણ વિદ્યુત ભારિત થતો હશે તેનો દળ સહેજ વધશે તેનો જવાબ એ આવશે બરોબર તો આ અમુક પ્રશ્નો આપણે આને લગતા આપણે ઉકેલા છે